ગુડ મોર્નિંગ. ધોરણ 10 વિષય ગણિત, એમાં ચેપ્ટર છે 10 વર્તુળ. આગળના વિડીયોમાં આપણે જોઈ ગયા હતા ત્રિજ્યાની વ્યાખ્યા, વર્તુળ કોને કહેવાય, ચાપ કોને કહેવાય, વ્યાસ કોને કહેવાય, લઘુવૃત્તખંડ કોને કહેવાય, બરોબર. હવે અહીંયા સ્વાધ્યાય આપણે 10.1 જોવાનું છે. એમાં ખાલી જગ્યા છે, પહેલો દાખલા નંબર 1, વર્તુળનું કેન્દ્ર વર્તુળના ખાલી જગ્યાના ભાગમાં હોય છે, તો કે અંદરના ભાગમાં હોય છે. બીજી ખાલી જગ્યા, જે બિંદુનું વર્તુળના કેન્દ્રથી અંતરે તેની ત્રિજ્યા કરતાં વધારે હોય તે બિંદુ વર્તુળના ક્યાં ખાલી જગ્યાના ભાગમાં આવેલું હોય છે. હવે જો જે બિંદુનું વર્તુળ છે કેન્દ્રના અંતર હોય, એની ત્રિજ્યા કરતાં વધારે હોય અંતર કરતાં, તો એ બિંદુ ક્યાં હોય? બહાર જ આવેલું હોય, એટલે બહાર. ત્રીજું છે, વર્તુળની મોટામાં મોટા જીવાએ વર્તુળનો ખાલી જગ્યા છે શું કહેવાય? આપણે આગળ જોયું હતું, વર્તુળનો મોટામાં મોટી જીવાએ વર્તુળનો શું કહેવાય? વ્યાસ કહેવાય. જ્યારે ચાપના અંત્યબિંદુઓ અને વ્યાસના અંત્યબિંદુઓ હોય, ચાપના અંત્યબિંદુઓ અને વ્યાસના અંત્યબિંદુઓ હોય, તો તે ચાપ શું કહેવાય? તો કે અર્ધવર્તુળ કહેવાય, બરાબર છે. કેમ કે ચાપના અને વ્યાસના બેના અડધા અડધા હોય તો એ કહેવાય અર્ધવર્તુળ. પછી વર્તુળના વૃત્તખંડે વર્તુળના ચાપ અને ખાલી જગ્યા વચ્ચેનો પ્રદેશ છે કેવો કહેવાય? જીવા વચ્ચેનો. કેમ કે વર્તુળનો વૃત્તખંડ છે, આ વૃત્તખંડ છે, બરાબર છે, એ વર્તુળના ચાપ અને વૃત્તખંડ વચ્ચેનો એ પ્રદેશ કહેવાય, સોરી, જીવા વચ્ચેનો. એટલે અહીંયા ચોથી ખાલી જગ્યામાં, પાંચમી ખાલી જગ્યામાં આવશે જીવા. હવે છે છઠ્ઠું, સમતલમાં આવેલું વર્તુળ તે સમતલના ખાલી જગ્યા ભાગમાં ભાગ કરે છે. જુઓ તો આપણે જોઈએ કે વર્તુળ એ કેટલા ભાગમાં વિભાજિત છે, તો કે 3 ભાગમાં, એટલે છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે 3. હવે પ્રશ્ન નંબર 2 છે, એમાં સાચા ખોટા કહેવાના છે. જો ખોટું હોય તો તમારે એના કારણ દર્શાવવાના છે. હવે એમાં પહેલું છે કે ભાઈ, કેન્દ્રને વર્તુળના કોઈપણ બિંદુ સાથે જોડતો રેખાખંડે વર્તુળની ત્રિજ્યા છે, તો આ વિધાન કેવું છે? સત્ય છે, કારણ કે ત્રિજ્યાની વ્યાખ્યા શું હતી? તો કે ત્રિજ્યા એ કેન્દ્રના વર્તુળના કોઈપણ બિંદુ સાથે જોડતો રેખાખંડ છે. એટલે પહેલી વ્યાખ્યા, એટલે પહેલું જે ખરું ખોટું છે કેવું છે, સાચું છે. પછી બીજું તમને એમ આપેલું છે કે ભાઈ, વર્તુળની સમાન જીવાઓની સંખ્યા શાંત હોય છે. જો તો આ ખોટું છે, કારણ કે વર્તુળમાં સમાન જીવાઓની સંખ્યા અસંખ્ય હોય. તમે વર્તુળમાં કોઈ પણ જગ્યાએથી જીવાઓ પસાર કરી શકો. માનો કે આ વર્તુળ છે, તો બરાબર છે, તમારે એમાં જીવા પસાર કરવી તો તમે અહીંયાથી કરી શકો, આમ કરી શકો, બરાબર છે, અલગ અલગ ઘણી જગ્યાએથી કરી શકો. એટલે આમાં શું આવે કે શાંત નથી, કેવી આવે? અનંત છે. એટલે બીજું ખરું ખોટું કેવું છે? અસત્ય, બરાબર. કેમ કે જીવાઓ તમે કોઈ પણ સંખ્યામાં દર્શાવી શકો. હવે ત્રીજું છે, જો વર્તુળને 3 સમાન ચાપમાં વિભાજિત કરવામાં આવે તો પ્રત્યેક ગુરુચાપ છે. આ ખોટ, આ પણ કેવું છે? અસત્ય, કારણ કે વર્તુળને તમે 3 સમાન ભાગ ચાપમાં વિભાજિત કરતા, ત્રણેય ચાપ કેવા હોય? લઘુચાપ હોય છે, બરાબર, ગુરુચાપ કહેવાય નહીં. હવે પછી ચોથું, વર્તુળની જીવા કે જેની લંબાઈ ત્રિજ્યાથી બમણી છે તો તેને વર્તુળનો વ્યાસ કહેવાય છે. હવે આ પણ કેવું છે? આ સાચું છે. કેમ કે આપણા વ્યાસની વ્યાખ્યા શું હતી? કે ભાઈ, લંબાઈ છે ત્રિજ્યાના બમણી જ હોય તો તેને જીવા વર્તુળના કેન્દ્રમાંથી પસાર થાય અને કેન્દ્રમાંથી પસાર થતી હોય તો આપણે એને શું કહેવાય? જીવાને આપણે વ્યાસ કહીએ છીએ. એટલે આ કેવું છે? ચોથું એ સાચું છે. પછી પાંચમું આપેલું છે કે ભાઈ, જીવા અને તેને સંગત ચાપની વચ્ચેના પ્રદેશને વૃતાંશ કહે છે. આ ખોટું છે. આ વિધાન કેવું છે? ખોટું. કારણ કે જીવા અને તેની સંગત ચાપની વચ્ચેના પ્રદેશને શું આપણે કહીએ છીએ? વૃત્તખંડ કહીએ છીએ, વૃતાંશ કહેતા નથી. એટલે આ ખોટું છે. પછી વર્તુળ એ સમતલ્ય આકૃતિ છે. હા, કારણ કે વર્તુળ એ સમતલના કોઈપણ બિંદુએથી નિશ્ચિત અંતરે આવેલા સમતલના બિંદુઓના શું છે? સમૂહ. એટલે આ વિધાન કેવું છે? સાચું. તો તમારું અહીંયા સ્વાધ્યાય 10.1 પૂરું. આ તમારે નોટબુકમાં લખવાનું રહેશે.